કમાઈ ને ધરાઈ ને બેઠા છે. હવે આજે ચાર મહિનાથી આ કોરોના જેવી મહામારીની અંદર માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે એવું કીધું છે કે કોરોના સાથે જીવવાનું છે અને આત્મનિર્ભર બનવાનું છે. હવે આત્મનિર્ભર બનવાનું મતલબ એટલે જાતે હપ્તા ભરો, જાતે લાઇટ બિલ ભરો, જાતે ગેસ બિલ ભરો, જાતે નગરપાલિકાનો હાઉસ ટેક્સ ભરો, બરાબર. આત્મનિર્ભર એનું. હવે આત્મનિર્ભર બનવા માટે દુકાનો ખોલવી પડે. જો તમારે દુકાનો બંધ કરાવી હોય પ્રમુખ સાહેબ, તો તમે નગરપાલિકાનો હાઉસ ટેક્સ, જેટલું બી ટેક્સ છે, પાણી ટેક્સ, એ બધું તમે ઠરાવ કેમ નથી કરતા બોલાવીને એસડીએમ સાહેબને કે ભાઈ અમે આ પૈસા આટલા ચાર મહિનાના આવનારા છ મહિનાના પૈસા અમે પ્રજા પાસે લેવાના નથી. તો તમે હકદાર છો લોકોને બંધ કરાવવા માટે. કેમ તમે ઠરાવ નથી કરતા? આજે આ રોજ કમાઈને રોજ ખાવા વાળી પ્રજા છે. કોરોના રહેવાનું છે એ જવાનું નથી. તમે જો એવું વિચારતા હોય કે સવારે 7 વાગ્યાથી બપોરે 1 વાગ્યા સુધી દુકાનો ખોલવાની, 1 વાગ્યા પછી કોરોના સાહેબ ઉઠે, મોડું ધોય, બ્રશ કરીને આવે ને લોકોને ચોંટી જાય. 1 વાગ્યા પહેલા કોરોના નથી લાગતું? ને જો તમારે બંધ કરવી હોય તો તમે કલેક્ટર સાહેબ થી ઉપર આ જિલ્લામાં કોઈ નથી. કલેક્ટર સાહેબનો આદેશ શું છે, પરિપત્ર શું છે, એ માન્ય રાખવામાં આવશે. કોઈ સ્વૈચ્છિક લોકડાઉન માન્ય રાખવામાં આવશે નહીં. બરાબર. જય હિન્દ.